वेलकम बैक समाचारों में आगळ वधीए। राज्यना खेडूतो माटे सारा समाचार। राज्यमां समयसर रहेशे चोमासु। जूनना त्रीजा सप्ताहमां चोमासानुं थशे आगमन। राज्यमां वादळछायुं रहेशे वातावरण। राज्यना केटलाक भागमां सामान्यथी मध्यम वरसादनी आगाही। अमरेलीना कुकाबाव वडिया वच्चे मिनी वावाझोडुं आव्युं। वडियाना अनीडा गाम नजीक भारे पवन फूंकाता अनेक वृक्षो थया धराशायी। लॉकडाउननी परिस्थितिथी गुजरातनी 6.5 करोड़नी जनता भारत सरकार अने गुजरात सरकारे नीति नियमों जे बनाव्या लोकोए खूब सारो साथ अने सहकार आपीने लॉकडाउन ने सफल बनाव्यो। व्यक्तिगत अनेक मुश्किलियों आर्थिक सामाजिक सहन करीने पण लोकोए एक थईने विश्वनी आ महामारी सामे लड़वा माटे खूब सहकार आपो। राज्य सरकारे छेला 3-4 दिवस थी सतत असमुक अढ़िया कमिटीए आपेला रिपोर्ट नी चर्चा विचारणा करीने रिपोर्ट में आपेल भलामणों ए सिवाय पण वधारानी जे काई रजूआतो अने पार्टीना कार्यकर्ताओं द्वारा थयेला सूचनों एनो विचार करीने आजे मने आनंद छे के गुजरात ने फरीवार धमधमतू करवा गुजरात हमेशा इकोनॉमिक एक्टिविटी में अग्रेसर रह्यु छे त्यारे बने एटलू वेलू गुजरात दौरतू थई जाय गुजरातना धंधा व्यापार अने सर्विस सेक्टर ने पण ध्यान में राखीने कृषि उत्पादन अने कृषि क्षेत्र ने पण ध्यान में राखीने गरीब थी लईने उद्योग सुधी माछीमार थी लईने समाजना तमाम वर्गना लोको आदिवासी होय के गामडानो माणस होय के नानो फेरियो होय आ बधाना विचार करीने राज्य सरकारे 14,000 करोड़ रुपयानु पेकेज नी आजे जाहेरात करता हूँ खूब आनंद अनुभव छू। राज्य सरकारे सौ प्रथम जे लोको मासिक 200 यूनिट करता ओछो वीज वपराशनु बिल ऋणाकनु बिल ऋणाक रेसिडेंशियल एवा ग्राहकोने ए बिल में 100 यूनिट नु वीजळी बिल माफ करवानो निर्णय कर्यो छे। एटले के आ 2 महीना एप्रिल अने मे मां थी 1 महीना नु 200 यूनिट एमां 100 यूनिट माफ एटले जनरली बिल 2 महीनानुं 400 यूनिट लोको वापरता होय छे तो 400 यूनिट में 1 महीना 200 यूनिट में 100 यूनिट माफ अने ए रीते लगभग 92 लाख वीज ग्राहकों ने सीधी सहायता 650 करोड़ रुपया राज्य सरकार जीवविनल ने आ पैसा आपसे अने एने 100 यूनिट माफ करवामां आवशे। एवी ज रीते 33 लाख वाणिज्य वीज ग्राहकों एटले के कॉमर्शियल अने उद्योग माटे एलटी वीज कनेक्शन ए ग्राहकों ने एना 2 महीनाना फिक्स चार्ज माफ करवानो पण निर्णय कर्यो छे जेनाथी 200 करोड़ रुपयानो चार्ज माफ करवामां आवशे अने ए 200 करोड़ रुपया राज्य सरकार चूकवशे। एवी ज रीते आपणे जाणीए छीए के वाणिज्य एकमो एटले के कॉमर्शियल पछी कॉमर्शियल दुकानों होय सेंटरो होय हॉस्पिटलो होय शाळा कॉलेजो होय ए बधाने आ वर्षना वार्षिक प्रॉपर्टी टैक्स में 20% माफी आपवामां आवशे अने ए द्वारा लगभग 23 लाख
નાની મોટી દુકાનો અને વાણિજ્ય એકમોને આનો લાભ મળશે અને એના 600 કરોડ રૂપિયા જે તે મ્યુનિસિપલ કોર્પોરેશન અને મ્યુનિસિપાલિટીને રાજ્ય સરકાર ચૂકવશે એટલે 600 કરોડ રૂપિયાની વેપારીઓને આની રાહત આપવામાં આવી છે. એવી જ રીતે પ્રોપર્ટી ટેક્સ 31 જુલાઈ સુધી બધા કોર્પોરેશનમાં જે લોકો ટેક્સ ભરી દેશે આ વર્ષનો એને 10% રિબેટ અને 144 કરોડ રૂપિયાની રાહત આ રાજ્ય સરકારે આપવામાં આવી છે. એવી જ રીતે આપણે જાણીએ છીએ કે નાની નાની દુકાનો, પ્રોવિઝન સ્ટોર્સ, મેડિકલ સ્ટોર્સ, મોબાઈલ શોપ્સ, ગેરેજ, શોપિંગ સેન્ટરો આ બધામાં જૂન, જુલાઈ, ઓગસ્ટ એમ 3 મહિના માટે જે વીજકર 20% જે લેવામાં આવે છે એ 3 મહિના માટે 15% 5% ઘટાડવામાં આવ્યો છે. 30 લાખ દુકાનદારો, વેપારીઓ, કારીગરો એ બધાને એનો લાભ મળશે અને 80 કરોડ રૂપિયાની આર્થિક રાહત રાજ્ય સરકારે આપી છે. એવી જ રીતે લોકડાઉનને કારણે નાગરિકોને પરિવહન, ખાસ કરીને લક્ઝરી બસો, ટેક્સીઓ આ બધાને, જીપો આ બધાને ખૂબ અસર પડી છે, ચાલ્યા જ નથી ધંધા. અને એટલા માટે રાજ્ય સરકારે નક્કી કર્યું છે કે લક્ઝરી બસો, કોન્ટ્રાક્ટ કેરેજ બસો, જીપ, ટેક્સી, મેક્સિકેબ આ બધાને 1 એપ્રિલથી 30 સપ્ટેમ્બર સુધી 6 મહિનાનો ટેક્સ, રોલ ટેક્સ સંપૂર્ણ માફ કરવામાં આવે છે, જેનાથી 63,000 વાહન અને 221 કરોડનો રોલ ટેક્સ પણ રાજ્ય સરકારે માફ કર્યો છે. જીઆઈડીસીના પણ ઘણા બધા પ્રશ્નો હતા. જીઆઈડીસી ધમધમતી થાય, ઉદ્યોગો કામ કરતા થાય તો અનેક લોકોને રોજીરોટી આપે અને એ દ્રષ્ટિથી 460 કરોડ રૂપિયા જીઆઈડીસીમાં પછી બાકી લેણા હોય, એને ઉપર પેનલ્ટી ચડેલી હોય, વ્યાજ ચડેલી હોય, આ બધામાં આ પેનલ્ટી, વ્યાજ એ પ્રકારે જે કાંઈ હર્ડલ્સ હતા એ દૂર કરીને ઝડપથી ઉદ્યોગો કામે લાગી જાય એટલા માટે 460 કરોડ રૂપિયાની એમાં પણ જીઆઈડીસીના અલગ અલગ નિર્ણયો કરી અને એમાં પણ રાહત આપવામાં આવી છે. સાથે સાથે ઉદ્યોગ પ્રવૃત્તિઓને વેગવાન બનાવવા 768 કરોડની કેપિટલ અને વ્યાજ સબસિડીનું 31 જુલાઈ 2020 સુધીમાં ચૂકવણું કરવામાં આવશે. એનો મતલબ એ છે કે ઘણાની સબસિડીઓ બાકી હતી, પૈસા ચૂકવવાના, વ્યાજ સબસિડીઓ પણ દેવાની. સરકારે નિર્ણય કર્યો છે કે ઝડપથી એના હાથમાં પૈસા આવે તો એ પૈસા ઇકોનોમીને વધુ ફાસ્ટ બનાવીએ એટલે ઉદ્યોગોને નાણાં ભીડ ન રહે, એટલા માટે પણ 768 કરોડ રૂપિયા ચૂકવવાનું રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે અને મોટી રાહત લોકોને મળશે. અને આ 1 મહિનામાં જ અમે લોકો મોડામાં મોડું જેને કહીએ તો હવે જુલાઈ 15 સુધીમાં આ વિષય ચૂકવણી થઈ જાય અને લોકોને પૈસા એના ઉપયોગી બને. ટેક્સટાઇલ ઉદ્યોગોને પણ 450 કરોડની કેપિટલ સબસિડી, કેપિટલ અને વ્યાજ સબસિડીનું ચૂકવણી પણ કરવાનું નક્કી કર્યું છે, એ પણ જુલાઈમાં ચૂકવવામાં આવી જશે. એવી જ રીતે મેગા ઇન્ડસ્ટ્રીઝના જે કંઈ 150 કરોડ રૂપિયાની કેપિટલ અને વ્યાજ સબસિડી પણ એનું પણ ચૂકવણું ઝડપથી કરશે. ખાસ કરીને જીએસટીમાં રિફંડ લગભગ 3200થી વધુ વેપારી સંસ્થાઓ, 1200 કરોડનું જે પડતર વેટ અને જીએસટી રિફંડ જે છે એ પણ જુલાઈ સુધીમાં ચૂકવવાનો પણ સરકારે નિર્ણય કર્યો છે, જેથી વેપારીઓને એ નાણાં ભીડ ન રહે અને આગળ એ લોકો વધી શકે. એવી જ રીતે રાજ્ય સરકારે હાઉસિંગ સેક્ટરમાં
ખાસ કરીને હાઉસિંગ સાથે ઘણી બધી રોજગારી જોડાયેલી હોય છે, અનેક લોકો એમાંથી રોજગાર મેળવતા હોય છે. પછી કડિયા કામ હોય, સુથારી કામ હોય, પ્લમ્બર કામ હોય, ઇલેક્ટ્રિશિયનનું કામ હોય, ફર્નિચરનું કામ હોય, આ બધા લોકોને કામને વેગ મળે એટલા માટે એફોર્ડેબલ હાઉસિંગ ક્ષેત્રમાં આપણે 1,60,000 નવા મકાનો એફોર્ડેબલ હાઉસિંગના ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને મળે એટલા માટે 1,000 કરોડ રૂપિયાની સબસિડી રાજ્ય સરકાર ચૂકવશે અને આ ક્ષેત્રમાં પણ ખૂબ ચેતનવંતું બને એ માટે પણ રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે. આપણે 24 લાખ ખેડૂતો 39,000 કરોડ રૂપિયાની ટૂંકી મુદતનું પાક ધિરાણ 0% વ્યાજે આપવામાં આવે છે. સરકારી બેન્કો, રાષ્ટ્રીયકૃત બેન્કો દ્વારા ચૂકવાય છે અને એટલા માટે 410 કરોડ રૂપિયા એ સબસિડી રાજ્ય સરકાર ચૂકવશે અને 31 ઓગસ્ટ સુધી આ લોકોને વ્યાજ ભરવું ન પડે લોનનું, એની પણ વ્યવસ્થા રાજ્ય સરકારે કરી છે. દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી, એટલા માટે પણ રાજ્ય સરકારે 900 રૂપિયા એક ગાયને, જે લોકો પ્રાકૃતિક ખેતી કરવામાં આવતા હશે એને દર મહિને 900 રૂપિયા એક ગાય માટે સબસિડી, જેથી કરીને 10,800ની આર્થિક સહાય વાર્ષિક આપણે આપશું. લગભગ 61,000 ખેડૂતો આનો લાભ લેશે અને પ્રાકૃતિક ખેતીને વેગ મળશે. લગભગ 67 કરોડ રૂપિયા એ પણ રાજ્ય સરકાર ચૂકવશે. મુખ્યમંત્રી પાક સંગ્રહ યોજના, એ અંતર્ગત ખેતરોમાં ખેડૂતો નાના નાના ગોડાઉનો બનાવે, ઝડપથી કામ થાય એટલા માટે એકમ દીઠ 35,000 રૂપિયાની સહાય, એટલે એક ખેતરમાં એક ગોડાઉન બનાવે એનો જે ખર્ચ થશે એમાં 35,000 રૂપિયા રાજ્ય સરકાર સહાય આપશે. 350 કરોડ રૂપિયા તાત્કાલિક એને આપણે આપીશું અને ઝડપથી આ પૈસા પણ લોકો વચ્ચે જાય અને ખેતરોમાં ગોડાઉનો બને, અનાજો બગડે નહીં, ખેડૂતને નુકસાન ના જાય એ માટે પણ સરકારે આ અંગેની પણ નિર્ણય કરીને આ પેકેજમાં લેવામાં આવ્યું છે. તાજેતરમાં ભારત સરકારે એક યોજના જાહેર કરી છે જેમાં મત્સ્ય ઉદ્યોગો માટે જરૂરી ફિશિંગ બોટ, ફિશિંગ નેટ, મત્સ્ય બીજ વગેરે 40 ઇનપુટ સાધનો એ લોકોને ખરીદવા માટે જે કંઈ ખરીદશે એમાં 200 કરોડ રૂપિયાની રાજ્ય સરકાર સબસિડી આપશે. કેન્દ્ર સરકાર પણ સબસિડી આપશે અને રાજ્ય સરકાર પણ સબસિડી આપશે અને આ ઉદ્યોગોમાં પણ ખૂબ વેગવંતું બને અને ગુજરાત એ દરિયાકાંઠો ધમધમતો બને એ માટે પણ રાજ્ય સરકારે ફિશરીઝ ક્ષેત્રમાં પણ આ પેકેજનો ઉપયોગ કરવાની વાત કરી છે. આત્મનિર્ભર ગુજરાત, 1 લાખ રૂપિયા કોઓપરેટિવ બેન્કો.